तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। युग शक्ति गायत्री जून 2021 विशिष्ट सामयिक चिंतन मथाळું છે આયુર્વેદ પરંપરાનું પુનર્જીવન। આયુષ્ય અને વેદ એ બે શબ્દોને ભેગા કરીને આયુર્વેદ શબ્દ બનાવવામાં આવ્યો છે। આયુષ્યનો સંબંધ જીવન સાથે છે તથા વેદનો સંબંધ જ્ઞાન સાથે છે। આમ આયુર્વેદનો અર્થ જીવન સંબંધી વિજ્ઞાન એવો થાય છે। એટલે જ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે હિતાહિતમ સુખમ દુઃખમ આયુસ્તસ્ય હિતાહિતમ માનશ્ચ તત્ર યત્રોક્ત આયુર્વેદ સ ઉચ્યતે। અર્થાત જેનાથી આયુષ્યના હિત કે અહિતનું જ્ઞાન મળે અને તેનું પરિણામ પ્રાપ્ત થાય એ જ્ઞાનને આયુર્વેદ કહે છે। સમગ્ર વિશ્વમાં આયુર્વેદને માનવીય સભ્યતાની પ્રાચીનતમ લેખિત ચિકિત્સા પદ્ધતિ માનવામાં આવે છે। આધુનિક વિજ્ઞાનોના મત પ્રમાણે ઓછામાં ઓછા 3000 વર્ષ પહેલાં આયુર્વેદનો જન્મ થયો હતો અને આજથી લગભગ 2800 વર્ષ પહેલાં આ વિદ્યા વિશે પુસ્તકો ગ્રંથો તથા શાસ્ત્રોની રચના શરૂ કરવામાં આવી હતી। એવી માન્યતા છે કે માનવજાતની રક્ષા માટે તથા રોગોના નાશ કરવા માટે આ સૃષ્ટિના સર્જનહાર પ્રજાપિતા બ્રહ્માજીએ આયુર્વેદ પર 1 લાખ શ્લોકોવાળા ગ્રંથ બ્રહ્મ સંહિતાની રચના કરી હતી। તેમણે દક્ષ પ્રજાપતિને તે જ્ઞાન આપ્યું। પછીથી દક્ષે તે જ્ઞાન અશ્વિની કુમારોને આપ્યું હતું। અશ્વિની કુમારોએ દેવરાજ ઇન્દ્રને તે રહસ્ય સમજાવ્યું। દેવરાજ ઇન્દ્રે તે જ્ઞાન મહર્ષિ ભારદ્વાજને આપ્યું। ભારદ્વાજે તે જ્ઞાન ઋષિ પુનર્વસુ અને આત્રેયને આપ્યું। આત્રેય ઋષિએ રચેલી આત્રેય સંહિતાને એટલે જ આયુર્વેદનો મૂળ ગ્રંથ માનવામાં આવે છે। ત્યાર પછી મહર્ષિ ચરકે આ આત્રેય સંહિતાને વિસ્તૃત રૂપે લખી ને તેને ચરક સંહિતા નામ આપ્યું હતું। મહર્ષિ ચરક ઉપરાંત મહર્ષિ સુશ્રુત પણ આયુર્વેદના એક મહાન વિદ્વાનના રૂપમાં પ્રખ્યાત છે। તેમણે આયુર્વેદિક શલ્ય ચિકિત્સાનો વિકાસ કર્યો। ત્યાર પછી વાઘભટ્ટે ચરકની શરીર ચિકિત્સા અને સુશ્રુતની શલ્ય ચિકિત્સાનો સમન્વય કરીને અષ્ટાંગ હૃદય નામના ગ્રંથની રચના કરી હતી। આ ઉપરાંત આચાર્ય સારંગધરે લખેલી સારંગધર સંહિતા તથા માધવાચાર્ય લખેલા માધવ નિદાનને પણ આયુર્વેદના આધારભૂત ગ્રંથો માનવામાં આવે છે। આ સંદર્ભે એવું કહેવાય છે કે નિદાને માધવ શ્રેષ્ઠ સૂત્રસ્થાને તુ વાગ્ભટ્ટ શારીરે સુશ્રુત પ્રોક્ત ચરકસ્તુ ચિકિત્સતે। અર્થાત રોગોનું કારણ જાણવા માટે માધવ નિદાન, સૂત્રો માટે વાગ્ભટ્ટે લખેલ અષ્ટાંગ હૃદય, શારીરિક જ્ઞાન માટે સુશ્રુત સંહિતા તથા ચિકિત્સા માટે ચરક સંહિતા સર્વોત્તમ ગ્રંથ છે। આયુર્વેદના મત પ્રમાણે મનુષ્યનું શરીર પંચમહાભૂતોથી બનેલું છે। માણસ ભોજન કરે છે ત્યાર પછી શારીરિક ક્રિયાઓ તે ભોજનને પચાવવાનું શરૂ કરી દે છે। આયુર્વેદ કહે છે કે ભોજનના સ્વાદનો આધાર તેના રસની પ્રકૃતિ પર રહેલો છે। દાખલા તરીકે ગળ્યું ભોજન લોહી, માંસ, ચરબી, અસ્થિ, વીર્ય તથા શક્તિ ઉત્પન્ન કરે છે। એ જ રીતે ખાટા પદાર્થો પાચન શક્તિ વધારે છે અને વાયુનું શમન કરે છે। ખારા પદાર્થો પણ વાયુનાશક હોય છે પરંતુ તે કફ પેદા કરે છે। પાચન દરમિયાન ભોજનમાંથી આહાર રસ પેદા થાય છે। આ આહાર રસમાંથી રસધાતુ, રસધાતુમાંથી રક્ત, રક્તમાંથી માંસ, ચરબી, અસ્થિ, વીર્ય, અસ્થિમજ્જા અને ઓજ ઉત્પન્ન થાય છે। આયુર્વેદના મત અનુસાર રોગોની ઉત્પત્તિનું કારણ વાત, પિત્ત અને કફનું અસંતુલન જ છે। એને જ ત્રિદોષ કહેવામાં આવે છે। આયુર્વેદ અનુસાર નાડી પરીક્ષણ, જીભનું પરીક્ષણ, ચામડી તથા બીજા અંગોનું પરીક્ષણ, છાતી પરીક્ષણ,
મળમૂત્રનું પરીક્ષણ વગેરે દ્વારા રોગોની પરીક્ષા કરવામાં આવે છે. વાત એટલે કે વાયુને બીજા દોષો તથા ધાતુઓને તેમની જગ્યાએ પહોંચાડનાર, જલ્દી ચારનાર, રજોગુણયુક્ત, સૂક્ષ્મ અને ચંચળ માનવામાં આવે છે. કંઠમાં ઉદાનવાયુ, હૃદયમાં પ્રાણવાયુ, નાભીમાં સમાનવાયુ, મળાશયમાં અપાનવાયુ અને સમગ્ર શરીરમાં વ્યાનવાયુનો નિવાસ માનવામાં આવે છે. આ જ રીતે પિત્તને પણ પાચક, રેચક, સાધક, આલોચક અને ભ્રાજક એવા નામ તેમની ક્રિયાઓના ભેદને આધારે જ આપવામાં આવ્યા છે. કફને પણ તેના કર્મભેદ અનુસાર ક્લેદન, અવલંબન, રસન, સ્નેહન અને શ્લેષણ કહેવામાં આવે છે. એમના પરસ્પર સંબંધોના આધારે જ આયુર્વેદ માણસની પ્રકૃતિને 7 પ્રકારની જણાવે છે. વાત પ્રકૃતિ, પિત્ત કફ પ્રકૃતિ, કફ પ્રકૃતિ, વાત પિત્ત પ્રકૃતિ, વાત કફ પ્રકૃતિ, પિત્ત પ્રકૃતિ અને વાત પિત્ત કફ પ્રકૃતિ. આ રીતે આયુર્વેદ શરીરમાં 13 પ્રકારના વેગો જણાવે છે, જેવા કે મળમૂત્ર, અધોવાયુ, વમન વગેરે. આમ જો ધ્યાનથી જોઈએ તો સમજાશે કે આયુર્વેદ એક ખૂબ ગંભીર અને ઊંડું વિજ્ઞાન છે. સમય જતાં આયુર્વેદમાં 8 અંગોનો વિકાસ પણ થયો. તેમાં કાયતંત્ર, ઔષધિઓ દ્વારા ઉપચાર, શાલક્ય તંત્ર, આંખ, કાન, આંખ, નાક, મોં વગેરેને લગતા ઉપચાર, શલ્યતંત્ર, વાઢકાપ ચિકિત્સા દ્વારા અંગદ તંત્ર, વિષને લગતા રોગોનો ઉપચાર, ભૂતવિદ્યા એટલે કે ગ્રહો સંબંધી તથા માનસિક રોગોની ચિકિત્સા, કૌમાર ભૃત્ય બાળકોને થતા રોગોની ચિકિત્સા, રસાયણ તંત્ર વૃદ્ધાવસ્થાના વિકારોમાંથી મુક્તિ અપાવનારી કાયાકલ્પ ચિકિત્સા તથા વાજીકરણ વીર્ય સંબંધી રોગોની ચિકિત્સા. આ બધા અંગોને કારણે જ અષ્ટાંગ આયુર્વેદ કહેવાય છે. અહીં આ બધી માહિતી આપવાનો ઉદ્દેશ્ય એ જ છે કે આપણા ઋષિ મુનિઓએ આપેલી આ મહત્વની ભારતીય વિદ્યાને પરમ પૂજ્ય ગુરુદેવે સ્થાપેલા શાંતિકુંજ દ્વારા ફરીથી જીવંત કરવામાં આવી છે. લોકો આધુનિક ચિકિત્સા પ્રત્યે આકર્ષાઈને ભારતની આ મહાન વિદ્યાને ભૂલી રહ્યા હતા. તેથી પરમ પૂજ્ય ગુરુદેવે સન 1970ના દશકામાં જ શાંતિકુંજમાં સમગ્ર આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિની શરૂઆત કરી દીધી હતી. આજે આ તંત્ર એક વિશાળ રૂપ ધારણ કરી ચૂક્યું છે. શાંતિકુંજની આયુર્વેદિક ફાર્મસી દ્વારા સેંકડો ઔષધિઓનું નિર્માણ કરવામાં આવે છે અને પડતર ભાવે લોકોને આપવામાં આવે છે. આજે તેને ચરક પરંપરાનું ઉત્થાન જ કહી શકાય. અસ્તુ.